नमस्कार दर्शक मित्रों, डीएम न्यूज चैनल में आपनो हार्दिक स्वागत छे। हूं छु मेघा अग्रवाल। भाबर मुकामे भव्य शोभायात्रा निकली हती, समग्र भाबर शहर में शोभायात्रा निकली हती। अंबिकानगर जलाराम मंदिर थी आ शोभायात्रा निकली, त्यारबाद लाठी बजार, रामजी मंदिर, गायत्री मंदिर, काशी विश्वनाथ महादेव मंदिर, काचावाड़ा रामजी मंदिर, महादेवपुरा, दरियालाल मंदिर, अंबाजी मंदिर, भाभर जूना, बाला हनुमानजी तेमज गायत्री सोसायटी माथी हनुमानजी मंदिर थई जलाराम बापानी शोभायात्रा भाभर जलाराम मंदिर खाते आवी पहुंची हती। आ शोभायात्रा में रघुवंशी समाजना आगेवानो तेमज भाईओ बहनो खूब मोटी संख्या में जोड़ाया हता। त्यारबाद जलाराम मंदिर खाते शोभायात्रा आवी पहुंचता पूजन आरत सहित पूज्य संत श्री श्याम स्वरूप जी महाराज ना आशीर्वाद लई बूंदी गांठियानो प्रसाद नो वितरण करवामां आव्यो हतो। ने सांजे भाभर रघुवंशी समाज सहित समग्र भाभरनी धार्मिक जनताए भोजन प्रसाद राखवामां आव्यो हतो अने भोजन प्रसाद नो लाभ लीधो हतो। अने आगला दिवसे एटले के तारीख 18/11/2023 ना शनिवार ना दिवसे भाभर जलाराम मंदिर खाते भव्य डायरानुं आयोजन करवामां आव्यु हतु। अने हास्य कलाकार भजनिक तेमज दरेक कलाकार मित्रोए रघुवंशी समाजना भाईओ बहनो तेमज अढ़ारे समाजना दिल जीती लीधा हता। त्यारे जलाराम मंदिर खाते चा नास्तानुं पण सरस मजानुं आयोजन करवामां आव्यु हतु। દિયોદરના મોજરો જૂના ગામે સ્નેહ મિલન સમારોહ યોજાયો। આવનારી ચૂંટણીમાં તમામ બેઠક ઉપર ભાજપને બહુમતી સાથે વિજય બનાવશું તેવો સંકલ્પ કર્યો। જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ। ધન્યવાદ। દિયોદરના ધારાસભ્ય કેસાજી ચૌહાણના માદરે વતન મોજરૂ જૂના ગામે સ્નેહ મિલન સમારોહ રાખવામાં આવ્યો। આ સ્નેહ મિલન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું। ત્યારબાદ ગામની બહેનોએ પધારેલ મહેમાનોનું સામૈયું કરી આવકાર્યા હતા અને પધારેલ આગેવાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો। આજના કાર્યક્રમમાં દિયોદરના ધારાસભ્ય કેસાજી ચૌહાણ લોકોને સંબોધતા જણાવ્યું કે આવનારી ચૂંટણીમાં ભાજપને બહુમતી સાથે વિજય બનાવશું તેવો સંકલ્પ કર્યો હતો અને પાણી માટે સન્માન નહીં સ્વીકારો તેનો સંકલ્પ પણ કટિબદ્ધ રાખ્યો હતો અને દિયોદર વિધાનસભા ક્ષેત્રમાં કુલ 2000 કરોડના વિકાસના કામો માટે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે। બીજી તરફ વરસાદના પાણીનો પણ સંગ્રહ કરવા આહવાન કર્યું હતું। આજે દિયોદરના મોજરૂ જૂના ગામે યોજાયેલ કાર્યક્રમમાં પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, સાંસદ પરબતભાઈ પટેલ, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, બનાસ બેંકના ચેરમેન સૌસીભાઈ ચૌધરી, દિયોદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર હસુભાઈ પટેલ, દિયોદર વિધાનસભાના પ્રભારી મંત્રી મગનલાલ માળી, મોજરૂ જૂના ગ્રામ પંચાયતના સરપંચ ભલસી દરબાર સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। દિયોદરના મોજરૂ ખાતે રાખવામાં આવેલ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ વિશેષ હાજરી આપવાના હતા, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈ છેલ્લી ઘડીએ પાટીલ સાહેબનો કાર્યક્રમ કેન્સલ થયો હતો। દિયોદરના મોજરૂ જૂના ગામે યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોનું હજુમ ઉમટી પડ્યું હતું, ત્યારે આગામી ચૂંટણીને લઈ લોકોમાં અનેક ચર્ચાઓ વહેતી થઈ છે કે શક્તિ પ્રદર્શન છે કે પછી સ્નેહ મિલન સમારોહ। મિત્રો, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા ગુજરાતની તમામ 182 વિધાનસભાની સીટ પર દીપાવલી પછી નવા વર્ષમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાય અને વિધાનસભા વિસ્તારના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, શુભેચ્છકો, આમ જનતા આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં પહોંચે અને પરસ્પર અભિનંદનની આપલે થાય એ પ્રકારની વાત અમારા અધ્યક્ષ માનીય પાટીલ સાહેબે કરી અને એના ભાગરૂપે બનાસકાંઠાના દિયોદર વિધાનસભામાં આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો। આ કાર્યક્રમમાં અમારા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ માનીય કીર્તિસિંહજી, અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ ને અહીંના પ્રભારી માન્ય જયંતિભાઈ, માન્ય સાંસદ સભ્યશ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ અને કેસાજી ઠાકોર જે અહીંના ધારાસભ્ય છે એમણે આ ઉપસ્થિત રહી અને માર્ગદર્શન કર્યું। ખૂબ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા। 156 સીટોને ધ્યાનમાં રાખીને 156 ઢોલનો નાદ થાય 1100 કરતા વધારે બહેનો કળશ લઈ અને સૌ મહેમાનોનું સ્વાગત કરે એ પ્રકારનું ભવ્ય આયોજન એ આ
केसाजी अने एमनी टीम द्वारा संगठन की टीम द्वारा करवामां आव्युं। आजे आ स्नेह मिलन कार्यक्रम थकी बनासकांठा जिल्लो अने दियोदर विधानसभाना सौ कार्यकर्ताओए संकल्प कर्यो छे के आवनारे 2024 नी चूंटणीमां आ विस्तार એ 5 લાખ કરતા વધારે મતોથી અમે જીતીશું અને એવી સંકલ્પના સાથે સૌ કાર્યકર્તાઓ છૂટા પડ્યા છે। સૌને નવા વર્ષના ખૂબ શુભેચ્છાઓ અને રામ રામ। પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબની સૂચના અનુસાર આગામી 2024ની લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને અને આમ તો ભારતીય જનતા પાર્ટીને એ પરિપાટી જ છે કે દિવાળી પછી નૂતન વર્ષની અંદર સ્નેહ મિલનો યોજાતા હોય છે અને એ જ રીતે આજે 14 દિયોદર વિધાનસભા મતવિસ્તારનું સ્નેહ મિલન એ મારા માદરે વતન મોજરૂ જૂના ખાતે યોજવામાં આવ્યું હતું। આ પ્રસંગે ખૂબ વિશાળ સંખ્યાની અંદર કાર્યકર્તા શુભેચ્છકો સમર્થકો પ્રદેશના આગેવાનો જિલ્લાના આગેવાનો અને અહીં આજુબાજુના ગામના અને આ વિસ્તારના 125 ગામના કાર્યકર્તાઓ અને પબ્લિકે ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યા બદલ હું આ વિસ્તારની જનતાનો દિલથી હૃદયથી આભાર માનું છું। આ બધાએ હાજરી આલી અને અમારી આ મોજરૂની ધરતીને પાવન કરી અહીં ભાઈ પત્રકારો મિત્રોએ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને આ કાર્યક્રમની નોંધ લીધી સૌને ખૂબ શુભ આભાર માનું છું અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું। નિવેદન કરતા તમારું શક્તિ પ્રદર્શન વધારે લાગ્યું। આમાં શક્તિ પ્રદર્શન જેવું કંઈ હતું નથી, લોકો જે આવ્યા છે લાગણીથી આવ્યા છે, મેં કોઈને કોઈ સાધન કોઈ વ્યવસ્થા નહીં એમની રીતે આવ્યા, તમે જેમ આવ્યા છે એમની આવ્યા છે, એટલે આમાં શક્તિ પ્રદર્શન એટલે હું ધારાસભ્ય છું અને આ વિસ્તારની પ્રજાને મારા માદરે વતનની અંદર એ વધારે વિશ્વ વંદનીય સંત જલારામ બાપાની 224મી જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ધાનેરા શહેર સહિત જિલ્લાના જલારામ મંદિરોમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી। ત્યારે ધાનેરા ડીસા હાઈવે ઉપર આવેલ જલારામ મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું હતું। પૂજ્ય બાપાની જન્મજયંતિના દિવસે તારીખ 19ને રવિવારના રોજ સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું। આજે જલારામ મંદિર ખાતે બાપાની 224મી જન્મજયંતિ નિમિત્તે સવારે પૂજન અર્ચન, ત્યારબાદ સંતોના આશીર્વાદ, ત્યારબાદ આરતી અને ત્યારબાદ ભોજન પ્રસાદ, સાંજે ભોજન પ્રસાદ સાથે જલારામ બાપાના 224મી જન્મજયંતિ આપણે બધા જલારામ બાપાના ભક્તોએ સાથે મળી ખૂબ સુખ શાંતિ અને બહુ આનંદમય રીતે ઉજવી છે। દરેક જલારામ બાપાના ભક્તોને નવા વર્ષની શુભકામનાઓ, દરેકને જય જલારામ। ધાનેરામાં નવા વર્ષે ડંપરી એક મહિલાનો ભોગ લીધો। ધાનેરા ખાતે મામા બાપજી મંદિર પાસે મોડી સાંજના સમયે એક ડમ્પર ચાલકે પૂર ઝડપે ગફલત રીતે ચલાવતા ડમ્પરનો સાઈડનો કિલ્લો બાઇક ઉપર બેઠેલ મહિલાને પાછળના ભાગે ઘૂસી ગયો હતો। મહિલાને બાઇક સવાર નીચે પટકાયા હતા અને તેમને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં લાવ્યા પહેલા રસ્તામાં જ મહિલાનું મોત થયું હતું। નવા વર્ષની શરૂઆત થઈ છે ત્યારે લોકોની અવર જવર પણ વધી છે, જેમાં અમદાવાદના વિનોબા ભાવે નગર વટવા ખાતે રહેતા મોનાજી રાયચંદજી બારોટ તથા પત્ની અરુણાબેન બારોટ થરાદ તાલુકાના લવાણા ગામે માતાજીના દર્શન અર્થે આવ્યા હતા અને દર્શન કરી પતિ પત્ની બંને બાઇક ઉપર ધાનેરાથી ડીસા તરફ જઈ રહ્યા હતા ત્યારે મામા બાપજી મંદિર પાસે પાછળથી એક ડમ્પર ચાલક પૂર ઝડપે આવ્યો હતો અને ડમ્પરની સાઈડમાં રહેલ આંકડો બાઇક પાછળ બેઠેલી અરુણાબેન બારોટના પીઠના ભાગે ઘૂસી જતો અરુણાબેનનું શરીર ફાડી નાખ્યું હતું અને બંને બાઇક સહિત નીચે પટકાયા હતા ત્યારે ડમ્પર ચાલક અકસ્માત કરી ફરાર થઈ ગયો હતો। આ ઘટના ઘટતા ઘટના સ્થળે લોકો એકઠા થયા હતા અને 108ને ફોન કરતા 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી અને બંને ઇજાગ્રસ્તોને ધાનેરાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવ્યા હતા, જેમાં અરુણાબેન બારોટ ઉંમર વર્ષ 65નું મોત નિપજ્યું હતું, જ્યારે માનજી બારોટને બંને પગના ભાગે ગંભીર ઈજા થવા પામી હતી, જેને લઈને તેમના સગા સંબંધીઓને ફોન કરતો તેઓ પણ તાત્કાલિક ધાનેરા સરકારી હોસ્પિટલ આવી પહોંચ્યા હતા।
અને ધાનેરા પોલીસ મથકે અજાણ્યા ડમ્પર ચાલક સામે ફરિયાદ નોંધાવી હતી, જેથી ધાનેરા પોલીસે આ ડમ્પર ચાલકની સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી અને મૃતકના પીએમ કરાવી લાશને પરિવારજનોને સુપ્રભાત કરી હતી. આ ઘટનાને લઈને સમગ્ર બારોટ સમાજમાં દુઃખની લાગણી જોવા મળી હતી અને આવા બેફામ દોડતા ડમ્પર તાલુકા સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ લોકોમાં માંગ ઉઠવા પામી છે. અક્ષત કળશ થરાદના નવા રામજી મંદિર ખાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આગામી 22 જાન્યુઆરી 2024 અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થવાના છે, ત્યારે સમગ્ર ભારતના દરેક ગામમાં વસતા પ્રત્યેક હિન્દુના ઘર સુધી અક્ષત પહોંચાડવાનો કાર્યક્રમ નિયત કરવામાં આવેલ છે. તે અનુસંધાનમાં અયોધ્યા ખાતે અક્ષત કળશ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. આ અક્ષત કળશ અયોધ્યાથી ઉત્તર ગુજરાત પ્રાંત કાર્યાલય પહોંચ્યો હતો અને ત્યાંથી સાંજે થરાદના નવા રામજી મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા મંત્રી અક્ષત કળશ લઈને પહોંચ્યા હતા, જેમાં અક્ષત કળશ પૂજનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જેમાં અક્ષત કળશ પૂજનમાં સુપજી વાઘેલા, મોતીભાઈ પટેલ, શૈલેષભાઈ રાજપૂત, કરશનભાઈ સોલંકી કર્ણાવતીથી અક્ષત કળશ પૂજન લઈ અને થરાદ પહોંચ્યા હતા. થરાદના નવા રામજી મંદિર ખાતે કળશનું સ્વાગત થરાદ શ્રી રામ સેવા સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ, લાયન્સ ક્લબ થરાદ તેમજ વિવિધ ધાર્મિક સંગઠનો અગ્રણીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આગામી જાન્યુઆરી માસની 22 તારીખે ભગવાન શ્રીરામની જન્મભૂમિ અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર પ્રાંતોને અયોધ્યા રામ જન્મભૂમિ ન્યાસ દ્વારા ત્યાંથી અક્ષત કળશ આપવામાં આવેલ, જે દરેક પ્રાંત સુધી પહોંચેલ. આજે ગુજરાત, ઉત્તર ગુજરાત પ્રાંતના સમગ્ર 28 જિલ્લાઓની અંદર જિલ્લા મંત્રીઓને જિલ્લા સહ અયોધ્યાથી આવેલ કળશ અર્પણ કરવાનો કાર્યક્રમ કર્ણાવતી ખાતે VSB કાર્યાલય ખાતે યોજાયો. હવે એ કળશ આપણા જિલ્લામાં આવ્યો છે, અક્ષત કળશ. હવે એ આપણા દરેક પ્રખંડ સહ આપણે ધારો કે 9 પ્રખંડ છે, તો 9 પ્રખંડની અંદર આ કળશ ત્યાં આપણે અર્પણ કરીશું અને પ્રખંડ સહથી પછી દરેક ગામ સુધી અને દરેક હિન્દુના ઘર સુધી ભગવાન શ્રીરામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અક્ષત દરેક હિન્દુના ઘર સુધી પ્રસાદ રૂપે પહોંચશે. જેને પૂજાની અંદર એમના ઘરના ઇષ્ટ દેવતાઓના સાનિધ્યમાં ચરણે મૂકી શકે અને એના કોઠારની અંદર અર્પણ કરી શકે, આ ભગવાનની પ્રસાદી છે. અને દરેક હિન્દુના સમર્પણ અને સહયોગથી આ મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે દરેક હિન્દુના ઘર સુધી ભગવાન શ્રીરામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયા બાદ ત્યાં નિહાળવાનો અવસર પ્રદાન કરવા માટે એક ત્યાંની પત્રિકા પણ આપણે આપીશું અને ભગવાન શ્રીરામનો મંદિરવાળો લેમિનેશન કરેલો ફોટો અને દરેક ઘર સુધી, દરેક હિન્દુના ઘર સુધી, કોઈ હિન્દુ વંચિત ન રહી જાય, તમામ સમાજના છેવાડામાં છેવાડાના હિન્દુના ઘર સુધી અક્ષત પહોંચે એ પ્રકારનો શુભ આશય શ્રીરામ જન્મભૂમિ ન્યાસ અયોધ્યા દ્વારા લેવામાં આવે અને એ કળશ આપણા જિલ્લાની અંદર અત્યારે ભગવાન શ્રીરામજીના મંદિરે ત્યારે પહોંચ્યો છે. અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સંઘ પરિવાર અને તમામ સહયોગી સંગઠનો સાથે મળી, બધા જ કાર્યકર્તાઓ મળી અને દરેક હિન્દુના ઘર સુધી આ શુભ સંકલ્પ અને જે અક્ષત અને પ્રસાદી છે એ પહોંચશે. કાંકરેજ તાલુકા કોંગ્રેસમાં ગાબડું પડ્યું. તાલુકા કોંગ્રેસના ઉપપ્રમુખ હાર્દિક દેસાઈએ કેસરિયો ધારણ કર્યો. હાર્દિક દેસાઈએ સોશિયલ મીડિયા થકી કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું હતું. રાજ્યસભાના સાંસદ બાબુ દેસાઈના સ્નેહ સંમેલનમાં કેસરિયો ધારણ કર્યો. સાંસદ પર્વત પટેલ, ધારાસભ્ય કેસાજી ચૌહાણ, ધારાસભ્ય માવજી દેસાઈ સહિત જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ખેસ પહેરાવી વિધિવત આવકાર્યા. હાર્દિક દેસાઈ અગાઉ જિલ્લા સેવા દળના અધ્યક્ષ તરીકે પણ કામ કરી ચૂક્યા છે. 21 કાર્યકર્તાઓ સાથે કેસરિયો ધારણ કર્યો. અમીરગઢ તાલુકાના ખૂણિયા ગામમાં પૌરાણિક અષ્ટભુજા માતાજીના મંદિરમાં લાપાંચમના પવિત્ર દિવસે અન્નકૂટ ધરાવાયો. અસળે શ્રદ્ધાળુઓના સહયોગથી છેલ્લા 38 વર્ષથી લા પાંચમના પવિત્ર દિવસે માતાજીની પૂજા અર્ચના, આરતી કરી વિવિધ વાનગીઓનો અન્નકૂટ વિધિવત ધરાવવામાં આવે છે અને આ ધાર્મિક કાર્યક્રમમાં આવતા માઈ ભક્તો દ્વારા માતાજીના ચરણોમાં શીશ નમાવી વંદન કરી પ્રસાદનો લાહવો લઈ ધન્યતા અનુભવે છે. બનાસકાંઠાના અમીરગઢના ખારા ગામેથી ગુમ થયેલ યુવકનો મૃતદેહ ખેતરની બાજુમાંથી પસાર થતા વહોણામાં દાટેલી હાલતમાં મળી આવતા ખળભળાટ મચ્યો હતો. જોકે ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસે તપાસ હાથ ધરી યુવકને તેની પત્ની અને 2 સાળાઓ સાથે મળી મોતને ઘાટ ઉતારી હત્યાને છુપાવવા મૃતદેહને દાટ્યો હોવાનું સામે આવતા જ હડકંપ મચ્યો છે. જોકે અમીરગઢ પોલીસે મૃતક યુવકના પિતાની ફરિયાદને આધારે હત્યારી પત્ની અને 2 સાળાઓને દબોચી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
બનાસકાંઠાના અંબેડગઢ તાલુકાના ખારા ગામે વનરાજસિંહ ગુલામસિંહ ચૌહાણના ખેતરમાં રાજેશ નામનો એક યુવક તેની પત્ની સાથે ભાગા તરીકે રહેતો હતો. જો કે યુવક થોડા દિવસો અગાઉ ઘરેથી છૂટક મજૂરે જવાનું કહી નીકળ્યો, પરંતુ મોડી સાંજ સુધી પરત ઘરે ન ફર્યો. જો કે યુવક મોડી રાત સુધી ઘરે ન ફરતા ખેતર માલકે ઘટનાની જાણ યુવકના પિતાને કરી અને યુવકનો પિતા ઉષાભાઈ ખારા ગામે પહોંચ્યો અને તેમણે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી અને અમીરગઢ પોલીસ મથકે પહોંચી પોતાનો દીકરો ગુમ થયો હોવાની અરજી આપી. જો કે પોલીસ યુવકની શોધખોળ કરી રહી હતી તે દરમિયાન જ ખેતર માલિકને તેમના ખેતરના બાજુમાંથી પસાર થતા વડા નજીક કપડું પડેલું દેખાતા તેમને યુવકના પિતા ઉષાભાઈએ આ શંકા મામલે અમીરગઢ પોલીસને જાણ કરી તો અમીરગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને અમીરગઢ પોલીસને પણ આ જમીનમાં કંઈ દાટ્યું હોય તેવી શંકા જતાં પોલીસે અમીરગઢ મામલતદારની ઘટનાની જાણ કરી સ્થળ પર બોલાવી તે જગ્યા પર ખાડો ખોદતા અંદરથી ફુગાઈ ગયેલી હાલતમાં રાજેશનો મૃતદેહ મળી આવતા હડકંપ મચ્યો હતો. જો કે મૃતક રાજેશના પિતાને રાજેશની હત્યા તેની પત્નીએ જ કરી હોવાની શંકા જતાં રાજેશના પિતાએ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી અને પોલીસે તપાસ કરી તો રાજેશની હત્યા તેની પત્ની અને બે શાળાઓએ સાથે મળીને કરી હોવાનું ખુલતા જ પોલીસે રાજેશની પત્ની અને બે શાળાઓને દબોચી લીધા હતા અને તેમની સામે હત્યાનો ગુનો દાખલ કર્યો છે. જો કે આ હત્યા શું કારણોસર થઈ તે દિશામાં તપાસ કરી તો પારિવારિક ઝઘડા અને શંકાઓને કારણે હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. પોલીસે અત્યારે તો આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તારીખ 16/11/2023 ના રોજ અમીરગઢ પોલીસ સ્ટેશનને જાણ મળે છે કે એક રાજેશભાઈ બેગડીયા કે જેઓ છેલ્લા ઘણા સમયથી મળી નથી આવતા એ બાબતે તેમની જાણવાજોગ લેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ તેના પિતા દ્વારા કહેવામાં આવે છે કે જે જગ્યાએ એ લોકો ભાગ્ય તરીકે કામ કરતા હતા ત્યાં જ ખેતરમાં કદાચ કોઈ એમની લાશને દાટીને રાખેલી હોય તો આગળની કાર્યવાહી માટે પોલીસને જાણ કરતાં પોલીસે તાત્કાલિક જ મામલતદારશ્રીની હાજરીમાં એ ડેડ બોડી બહાર કાઢવામાં આવે છે. તેનું પીએમ કરવામાં આવે છે અને પીએમમાં ખ્યાલ આવે છે કે તેના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારથી મારેલું છે. ત્યારબાદ આ બાબતે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરતા મરણ જનારની પત્ની ગીતાબેન તથા તેના બે ભાઈ ટીનાભાઈ અને લલ્લાભાઈ દ્વારા જ તેની હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ લાશને સગેવગે કરવામાં આવી હતી. તમામ લોકોની હાલમાં અટક કરવામાં આવી છે અને ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હાલમાં અમારું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કે ઘર કંકાસ હતો કે બીજી કોઈ જગ્યાએ આડા સંબંધ હતા તે બાબતનું હાલમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. ખીમાના ટોલ પ્લાઝાને ટોલ ટેક્સમાંથી મુક્ત કરવાની માંગ સાથે ઇકબાલગઢ ગંજ બજારમાં ખેડૂતોને વાહન ચાલકો વચ્ચે બેઠક યોજાઈ. અમીરગઢના ઇકબાલગઢ ગંજ બજારમાં ખીમામાં ટોલ પ્લાઝાના ટોલ ટેક્સમાંથી મુક્ત કરવા માટે ખેડૂતોને અને વાહન ચાલકોએ મીટિંગ યોજી હતી, જેમાં અમીરગઢ ઇકબાલગઢ વિરમપુરના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં તમામ લોકોએ 20 કિલોમીટરના એરિયામાંથી આવતા તમામ વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્ત કરાવવા માંગ કરી અને તે સાથે ટોલ પ્લાઝાના અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને 15 દિવસોમાં આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો ગાંધી સિંધિયા માર્ગે આગળ જવાની ચૂમકી ઉચ્ચારી હતી. અમીરગઢ તાલુકાના વાહન ધારકો જોડેથી ખીમાણા ગામ જોડે જે ટોલ ટેક્સ છે તે બિન અધિકૃત રીતે અમીરગઢ તાલુકાના વાહન ચાલકો જોડેથી ટોલ ટેક્સ ઉઘરાવી રહ્યા છે તે ટૂંક સમયમાં બંધ ના કરે તો ભારતીય કિસાન સંઘ અમીરગઢ તાલુકો ટૂંક સમયમાં જ જ્વલન આંદોલન કરશે અને ચક્કાજામની ચેતવણી આપે છે. ડીજીપી વિકાસ સહાયના ટીઆરપી જવાન છૂટા કરવાના પરિપત્ર બાદ જિલ્લામાં ટ્રાફિક જામ સર્જાયો. પાલનપુરના એરોમા સર્કલ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ગુજરાતના તમામ ટીઆરબી જવાનોને છૂટા કરી દેવાનો પરિપત્ર કરવામાં આવતા ટીઆરબી જવાનોમાં રોષ ફેલાયો. ટ્રાફિક જામ થતા વાહનોની લાંબી લાંબી કતારો લાગી. પાલનપુર ડીસા આબુ હાઈવે ચક્કા જામ થયો. પાલનપુર સિટીમાં પણ ટીઆરબી જવાનો હાજર ન હોતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. સિટી ટ્રાફિક પોલીસ ટ્રાફિક હટાવી રહી છે. દાંતા તાલુકાના ગંગવા અને કુંડેલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને સરકારની વિવિધ યોજનાઓથી વાકેફ કરાયા. ઉજ્જવળા યોજના અને આયુષ્યમાન કાર્ડના લાભાર્થીઓને સ્થળ પર લાભ અપાયા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રચાર પ્રસાર કરતો રથ આદિજાતિ વિસ્તાર દાંતા તાલુકામાં ફરડાયો છે, જેના ભાગરૂપે 20 નવેમ્બરના રોજ દાંતા તાલુકાના ગંગવા અને કુંડેલ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો. ગંગવા ગામમાં સવારે 10 વાગે રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું, તેમજ લોકોને સરકારની વિવિધ 17 જેટલી યોજનાઓનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી. રથ દ્વારા ગામમાં કુલ 80 જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા, જેમાં 55 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરાયા હતા, તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના 2 લાભાર્થીઓના નવા કનેક્શન અપાયા હતા.
તેમજ 5 લાભાર્થીઓના નવા કનેક્શન માટેની નોંધણીની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઉપરાંત ટીબી સ્ક્રીનિંગ 10 દર્દીઓને, સિકલ સેલ એનિમિના સ્ક્રીનિંગ 20 દર્દીઓના કરવામાં આવ્યા. 80 જનરલ લાભાર્થીઓ સહિત 88 લાભાર્થીઓ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા, જ્યારે કુંડેલગામમાં 200 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કર્યા હતા. ટીબી સ્ક્રીનિંગ 98 દર્દીઓને, સિકલ સેલ એનિમિના સ્ક્રીનિંગ 15 દર્દીઓના કરવામાં આવ્યા. 170 જનરલ લાભાર્થીઓ સહિત 97 લાભાર્થીઓ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા. આ યાત્રા દાંતા તાલુકા વિકાસ અધિકારી KC પંડા સહિતના કર્મચારીઓ લોકોને વિવિધ યોજનાઓનો લાભ લેવા પ્રેરણા પૂરી પાડી હતી.